મિત્રો નમસ્કાર, વૈદક વિદ્યા ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા જય ધન્વંતરી. મિત્રો, અમુક લોકોને કફ શરીરમાં ઘર કરી ગયું હોય છે. વર્ષો જૂની ઉધરસ, કફ, શરદી આ એનો પીછો ન છોડતું હોય અને વારંવાર ઉધરસ એટલી પરેશાન કરે અને જો વધારે પડતી ઉધરસ આવે તો આપણને પાંહડામાં પણ દુખાવો થાય. કારણ કે ઉધરસથી શરીર તમારું ખેંચાય, સ્નાયુઓ ખેંચાય. એને કારણે જો વધારે પડતી ઉધરસ આવે તો શરીરમાં પણ દુખાવા શરૂ થાય. તો મિત્રો, આ શરદી, ઉધરસ અને કફજન્ય રોગોથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? હવે અમુક લોકોને દવા લેવાનો ટાઈમ નથી હોતો, અમુક લોકો દવા લેતા ભૂલી જતા હોય છે, અમુક લોકો કામમાં એટલા વ્યસ્ત છે કે આ બધું તે કરી શકતા નથી, અમુક લોકોની મજબૂરી હોય છે. તો તમારા પર્સમાં, લેડીઝ હોય તો પર્સમાં અને જેન્ટ્સ હોય તો તમારા ખીચામાં હું તમને 3 વનસ્પતિના ટુકડા વિશે વાત કરીશ કે આના ટુકડા માત્ર ચૂસવાથી તમને લોકોને કફ ધીરે ધીરે ઓછો થઈ જાય છે, વર્ષો જૂની ઉધરસ હશે એ મટવા લાગે છે અને તમારો જે કફ છે તે સદંતર જળમૂળમાંથી મટી જાય છે. તો પ્રથમ ક્રમાંકે આવે છે જેઠીમધ. મિત્રો, જેઠીમધને તો તમે ઓળખતા જશો. તમે આયુર્વેદિક સ્ટોરે જેઠીમધના ટુકડા મળે, એને નાના નાના ટુકડા કરવાના છે, મોઢામાં નાખીને ચૂસવાના છે અને એનો રસ શરીરમાં ધીરે ધીરે ગળા વાટે ઉતરવાનો છે. આ પ્રયોગ કરવાથી તમને થ્રોટ ઇન્ફેક્શન હશે, ગળાની શરદી હશે કે વર્ષો જૂનો કફ હશે તે ધીરે ધીરે ઓછો થવા લાગે છે. બીજો મારે તમને જે પ્રયોગ કહેવાનો છે તે બહેડાનો પ્રયોગ કહેવાનો છે. હું અનેક વખત બહેડાની વાત કરું છું. બહેડા એક એવું ફળ છે જે સંપૂર્ણ કફનાશક છે. ત્રિફળા ચૂર્ણ બને એમાં હરડે, બહેડા અને આંબળા આ 3નું મિશ્રણ હોય છે. તો બહેડા શું કામ કરે છે? તમારા શરીરના કફને ડાઉન કરે છે અને કફને વધવા નથી દેતું. તો આ બહેડાનો ટુકડો કરવાનો છે અને બહેડાના ટુકડા મોઢામાં નાખીને ચૂસવાના છે. એનો રસ તમે ગળા વાટે નીચે ઉતારશો તો પણ તમને સંપૂર્ણ કફમાંથી મુક્તિ મળી જશે અને તમને ઉધરસ છે તે આવતી બંધ થઈ જશે, તરત જ રાહત થવા લાગશે. ત્રીજી મારે તમને જે વાત કરવાની છે તે આદુની વાત કરવાની છે. તમે આદુનો ટુકડો એક રાખશો, આદુનો ટુકડો મોંમાં, અને એને તમે એનો રસ તમે ધીરે ધીરે તમારા ગળા વાટે શરીરમાં ઉતારશો તો પણ તમને કફમાંથી મુક્તિ મળી જશે અને સંપૂર્ણ રાહત થવા લાગશે. હવે એક અગત્યની વાત એ કહેવા માગું છું કે આદુનો ટુકડો કોણે ખાવામાં ધ્યાન રાખવાનું છે? જે લોકોને પિત્તની તાસીર છે, એસિડિટીની તાસીર છે, એ લોકોએ આ પ્રયોગ સમજી વિચારીને કરવાનો છે. કારણ કે આદુ એમને થોડા અંશે ગરમ પડી શકે છે, તો એ આ લોકો ખાસ ધ્યાન રાખે. હવે જે જેઠીમધ છે એ પિત્ત પ્રકૃતિ હોય, કફ પ્રકૃતિ હોય, એ લોકો પણ આ પ્રયોગ કરી શકે છે કારણ કે એમને બિલકુલ આ નડતું નથી. એ જ રીતે બહેડાનો પ્રયોગ પણ કરી શકાય છે. મિત્રો, આ બધી વનસ્પતિના પ્રયોગો પહેલાંના જમાનામાં થતા એટલે જ રોગો ઘર બેઠા મટી જતા. અત્યારે આપણે આ રોગોનું સ્થાન આપણે દવાઓને આપ્યું છે કે ક્યાંક પણ થાય એટલે સીધું આપણે દવાખાને જવું પડે છે કે ચાલો આપણે ડૉક્ટરને બતાવી આવીએ, દવાખાને જઈએ. પરંતુ શરૂઆતમાં જો ધ્યાન રાખો, ખાવા પીવામાં ધ્યાનમાં શું રાખવાનું છે? તો તમારે વધુ પડતી મીઠાઈ, વધુ પડતા કફજન્ય દ્રવ્યો, વધુ પડતો ગોળ, ખાંડ, કફ જેનાથી વધે એવા ચોકલેટ, આઈસ્ક્રીમ, ઠંડા પીણા, મેંદો, પીઝા, બર્ગર, ચીઝ, પનીર, બટર આ બધું ખાવાનું તમે થોડોક સમય બંધ કરી દો અને આ બધા પ્રયોગને શરૂ રાખો તો મિત્રો તમને 100% ફાયદો થશે અને ઘર બેઠા તમારા કફજન્ય રોગો શાંત થઈ શકે છે. હવે આ કફજન્ય રોગો વિકરાળ સ્વરૂપ ક્યારે ધારણ કરે કે આ તમને રોગો થયા છે એની શરૂઆત છે ને તમે તેને ઓળખી શકતા નથી અને તમે એક ધારું મેં તમને જે ખાવાની ના પાડી એ બધું ખાવાનું શરૂ રાખો છો, ત્યારે આ બધા રોગો મટવાનું નામ નથી લેતા અને એટલા બધા વધે છે કે એનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે. અન્ય પછી તમને લોકોને ખૂબ જ મોટા રોગો થવાની શક્યતાઓ વધી જાય છે. પરંતુ આપણે એ બધા રોગોની લપમાં પડવું જ ન હોય તો આ પ્રકારના પ્રયોગ તમે કરી શકો છો. મિત્રો, બહેડાનું ચૂર્ણ અને જેઠીમધનું ચૂર્ણ આ બંને ચૂર્ણને તમે લોકો મધ સાથે મિક્સ કરીને પણ ચાટી શકો છો સવાર સાંજ. આ પ્રયોગ કરવાથી પણ તમને કફ છે તે ઓછો થઈ જશે. તો આજે મારે તમને કફ વિશે બહુ સરસ મજાની વાત કરવાની હતી. આ બધા પ્રયોગો કરવાથી તમને ચોક્કસ ફાયદો થશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.